નિશ્ચિંત જ છે બહુમતી સાથે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી. સીએમ નો ચહેરો કોણ, સીએમ ના ચહેરાને લઈને શું, કાર્યકર્તાઓ પણ આપની આસપાસ છે અને મુખ્ય વાત હવે એ ચહેરાને લઈને. જો અહીંયા કાર્યકર્તાઓને પૂછો કે નેતાઓને પૂછો, એ કહેશે કેન્દ્રીય નેતૃત્વ જે નક્કી કરશે તે મંજૂર છે. એટલે બધાને ખબર છે, એક વિશ્વાસ છે કે શિવરાજસિંહ ચૌહાણ હવે ફરી એકવાર શપથ નથી લેવાના. ઇવન શિવરાજસિંહ ચૌહાણનું સવારથી બે વાર જે અલગ અલગ જગ્યાએ ભાષણ થયું છે, એક સીએમ હાઉસમાં અને એક અત્યારે થોડા સમય પહેલાં અહીંયા બીજેપી કાર્યાલય પર, તો તે દરમિયાન શિવરાજસિંહ ચૌહાણે પોતે જ કહી દીધું કે રાષ્ટ્રીય નેતૃત્વનો આભાર વ્યક્ત કરું છું ભરોસો મૂકવા માટે, તે જે નક્કી કરશે એ નક્કી કરશે. એટલે હવે નવો ચહેરો જે છે તેની માટે સાંજે પ્રધાનમંત્રી જ્યારે બીજેપી મુખ્યાલય પહોંચશે 7 વાગ્યાની આસપાસ, તે દરમિયાન સૌથી પહેલાં તો તે સંબોધિત કરશે આ ત્રણેય રાજ્યોને જંગી બહુમત માટે. ત્યારબાદ પાર્લામેન્ટરી બોર્ડની એક બેઠક મળશે, આ ત્રણેય રાજ્યો માટે એક પર્યવેક્ષક બે નક્કી કરવામાં આવશે, કેન્દ્રીય ટીમ મોકલવામાં આવશે જે 2 દિવસ અહીંયા તમામ ધારાસભ્યો સાથે બેઠક કરશે. જે નામ નીકળીને સામે આવશે તેના નામની જાહેરાત જે છે તે મુખ્યમંત્રી તરીકે કરવામાં આવશે, પણ કાર્યકર્તાઓ સાથે જ વાત કરી લઈએ. બિલકુલ એ તેને આપની પાસે આવીશું. અને હાલમાં એક મહત્વપૂર્ણ સમાચાર, તો ખ્યાતિ સીધા જે રાજસ્થાનમાં અશોક ગેહલોત રાજીનામું આપશે. રાજસ્થાનમાં શાનદાર ભાજપની જીત થઈ છે, ત્યારે અશોક ગેહલોત રાજીનામું આપવા પહોંચશે. મુખ્યમંત્રી અશોક ગેહલોત રાજીનામું આપશે. રાજસ્થાનમાં